यार तारी दरेक वातमां खूब दर्द भरेલું હોય છે. લાગે છે તું કોઈના પ્રેમમાં ઘાયલ થયેલો છે, ખરું ને? હા. કોણ છે એ છોકરી? શું નામ છે? નામ કહીશ તો એ બદનામ થઈ જશે. કેમ? કેમ કે એના લગ્ન બીજે થઈ ગયા છે. પણ તારી સાથે કેમ ન થયા? એનો જવાબ તો એ છોકરી જ આપી શકે. ક્યાં રહે છે? પહેલા તો મારા દિલમાં રહેતી હતી, પણ અત્યારે ખબર નથી.